તો જો પપ્પા છે ને ભજીયા પાડે છે મસ્ત મજાના. જો આ છે ને આ બાઉલ છે કાચનું કે કઈ ટાઈપનું બાઉલ છે પપ્પા? પતરાનું આવે અને ઓલો સળાવેલો આવે. જો આ ટાઈપનું છે. બળે નહીં અને આમાં તેલ જલ્દી આવી જાય. તળવાની વસ્તુ બહુ આમાં હાઈ ક્લાસ બને. ફટકીમાં તેલ આવી જાય, દાજે નહીં. તળવામાં બહુ ઉત્તમ આવે. તો જો પટ્ટી ભજીયા અને મેથીના ભજીયા થઈ ગયા છે. તો હાલો ખાવા ગાઈસ. કોમેન્ટ કરો કોને કોને ભજીયા ભાવે છે ગાઈસ. લાઈક કરો, શેર કરો વિડીયોને ગાઈસ.